હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે ગોયલજી. તમે યુનિવર્સિટી સ્ટુડન્ટ્સ ફર્સ્ટ. તો આજના લેક્ચરમાં આપણે જોવાના છીએ કે ટાઈમ ટેબલ આપણે કઈ રીતના બનાવી શકીએ. હવે ટાઈમ ટેબલ બનાવતા પહેલા એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો કે ટાઈમ ટેબલ છે એ હંમેશા છે ને વાસ્તવિક હોવું જોઈએ કે જે આપણે ફોલો કરી શકીએ. હવે આનો મીનિંગ શું થયો? એટલે કે ટાઈમ ટેબલ એવું પણ ના હોવું જોઈએ કે આપણે ફોલો ના કરી શકીએ, અને ટાઈમ ટેબલ સાવ એવું પણ ના હોવું જોઈએ કે એ ફોલો કરવાથી આપણને ફાયદો ના થાય. એટલે કે તમે 1 કલાક દિવસનું વાંચવાનું રાખો ટાઈમ ટેબલ, તો એ કંઈ કામનું નથી એમ. અને તમે દિવસના 15 કલાક વાંચવાનું ટાઈમ ટેબલ રાખો તો એ પણ કંઈ કામનું છે નહીં. એટલા માટે હંમેશા 7 કલાકથી 10 કલાક વચ્ચેનો સમયગાળો નક્કી કરો કે 7 થી 10 કલાક વચ્ચે એટલા કલાક હું વાંચીશ. મિનિમમ 7, તમે 7 કલાક વાંચી શકો છો, 7 કલાક પણ ઇનફ છે. અને 7 થી 10 વચ્ચે એટલા વચ્ચે તમારે ટાઈમ ટેબલ બનાવવાનું કે એટલા કલાક વચ્ચે હું વાંચીશ. એટલે કે 7 કલાક વાંચીશ અથવા તો 10 કલાક એની વચ્ચેના ગાળામાં જેટલું હું વાંચીશ. એનાથી વધારે કરવા જશો તો પણ નહીં થાય, ઓછું કરશો તો કઈ ફાયદો નહીં થાય. હવે આ વસ્તુ ધ્યાનમાં રાખો. અને ટાઈમ ટેબલ એટલું પણ સ્ટ્રિક્ટ ના બનાવવું કે આપણે ફોલો જ ના કરી શકીએ. ટાઈમ ટેબલ હંમેશા છે એ સ્ટ્રેચેબલ હોવું જોઈએ કે જે આપણે ફોલો કરી શકીએ. જો હવે સૌથી પહેલા એક વસ્તુ ધ્યાનમાં લેવી છે કે ટાઈમ ટેબલના બે પ્રકાર છે, પહેલો પ્રકાર અને બીજો પ્રકાર. પહેલો પ્રકાર છે લોંગ ટર્મ અને બીજો પ્રકાર છે શોર્ટ ટર્મ. હવે લોંગ ટર્મ ટાઈમ ટેબલ અને શોર્ટ ટર્મ ટાઈમ ટેબલ એ શું છે પહેલા સમજીએ. લોંગ ટર્મ ટાઈમ ટેબલ એટલે કે ધારો કે આ મંથે આપણે સ્ટડી શરૂ કર્યું, એટલે કે હાલથી આપણે સ્ટડી શરૂ કરીએ છીએ અને આજથી 10 મહિના પછી એક્ઝામ છે. કેટલા? 10 મહિના પછી એક્ઝામ છે. તો મારી પાસે 10 મહિના છે, એટલે કે કોઈ એક્ઝામ છે એને મેં ફિક્સ ધ્યાનમાં રાખી છે, એને પ્રમાણે હું તૈયારી કરું છું. અને જો એવી વસ્તુ હોય કે આપણી પાસે કોઈ એક્ઝામ નથી, આપણે જનરલ રીતે તૈયારી કરીએ છીએ કે બધી એક્ઝામની, તો કઈ રીતના કરવાનું? તો કે તમે કોઈ એક મંથ ધારી લો અથવા તો એક યર ફિક્સ રાખી લો કે આ યરમાં હું પૂરો સિલેબસ ખતમ કરી નાખીશ, એટલે કે પૂરો કરી નાખીશ સિલેબસ. એ રીતના તમે નક્કી કરી લો. અથવા તો કોઈ એક્ઝામ માટે સ્પેસિફિક તૈયારી કરતા, ધારો કે જીપીએસસી ની એક્ઝામ છે તો એ યરના એન્ડમાં આવે છે ઓક્ટોબર આસપાસ, તો આપણે ઓક્ટોબર ધારીને તૈયારી કરીએ કે આ ઓક્ટોબરથી શરૂ કરીએ તો ઓલા ઓક્ટોબર સુધીમાં આપણે સિલેબસ પૂરો કરશું. એ થઈ તમારી લોંગ ટર્મ પ્લાનિંગ. એમાં હવે તમે કઈ રીતના કરશો? ધારો કે પહેલો મહિનો મેં લીધું પોલિટી, પછી બીજા મહિનામાં મેં લીધું જીઓગ્રાફી, ત્રીજા મહિનામાં મેં લીધું આ, ચોથા મહિનામાં મેં લીધું આ, પછી રિવિઝન લીધું, પછી કરંટ અફેર્સ લીધા. એ રીતના તમે એક ટાઈમ ટેબલ બનાવ્યું સ્પેસિફિક કે લોંગ ટર્મ ટાઈમ ટેબલ થયું. હવે લોંગ ટર્મ ટાઈમ ટેબલ તમારે તમારી અનુકૂળતા પ્રમાણે બનાવવાનું હોય. આમ તો શોર્ટ ટર્મ ટાઈમ ટેબલ પણ તમે તમારી અનુકૂળતા પ્રમાણે જ બનાવી શકો, પણ આપણે અમુક ટિપ્સ અને ટ્રિક્સ લેશું કે જેથી આપણને ખબર પડે કે આપણે ટાઈમ ટેબલ કઈ રીતના બનાવી શકીએ. જો હવે પહેલી રિક્વાયરમેન્ટ મેં તમને કીધી કે પહેલા એક લોંગ ટર્મ ટાઈમ ટેબલ બનાવો કે એટલા મંથમાં મારે એટલું પૂરું કરવાનું છે. હવે શું કરશું કે મેં નક્કી કર્યું કે પહેલા મંથમાં મારે પોલિટી પૂરું કરવાનું છે, એટલે કે મારી પાસે એક મંથ છે એમાં મારે પોલિટી પૂરું કરવાનું છે. તો હવે પોલિટી પૂરું કરવાનું છે તો હવે મારી પાસે જે શોર્ટ ટર્મ ટાઈમ ટેબલ છે એ પોલિટીના આધારે હશે. એટલે કે હવે એક દિવસની આપણે વાત કરીએ, ધારો કે મારી પાસે આજનો દિવસ છે, તો હવે આજના દિવસમાં શું કરીશ એ શોર્ટ ટર્મ ટાઈમ ટેબલ છે આપણું. હવે આપણે એ રીતના નક્કી કરીએ કે સવારે ઉઠીને વાંચીશ તો સાંજે વાંચીશ, કે હવે ઘણા વિદ્યાર્થીઓ દલીલ કરતા હોય કે સવારે જ વચાય તો સાંજે જ વચાય, કે એવું બધું જોવા મળે છે આપણને કે સવારે વહેલા ઉઠીએ તો પણ સારું, વધારે એમ તો જ યાદ રહે. ઘણા તો જ્ઞાની એમ કહેતા કે તો જ યાદ રહે. નહીં, 100% વાત સાચી છે કે સવારે ઉઠીએ તો વાંચીએ તો ફાયદો છે, પણ એટલો બધો પણ નથી કે તમે પોતાની જાતને ચેન્જ કરવું પડે, તમે એમાં સેટ થાવ કે તમારી એક્ઝામ આવીને ઊભી રહી જાય. ઘણાને એવી ટેવ હોય કે સવારે ના ઉઠાતો હોય પણ રાતે લોકો લોંગ ટર્મ વાંચી શકતા હોય, રાતે જાજો ટાઈમ ખેંચી શકતા હોય, તો રાતે જ વાંચો. સામાન્ય બેઝિક રિક્વાયરમેન્ટ શું છે કે તમે વાંચતા હોય ત્યારે અવાજ ના હોવો જોઈએ. અવાજ ક્યારે ના હોય? તો કે સૂર્ય જ્યારે ઢળે છે પછી સાંજે અથવા તો મોડી રાતે, અને સવારે વહેલી સવારે બહુ અવાજ નથી હોતો. અને બીજી વસ્તુ શું તમને જોવા મળે છે કે તમે જ્યારે સૂર્ય ઢળે છે પછી વાંચો છો તો વાતાવરણમાં થોડીક ઠંડક જોવા મળે છે, જેથી આપણે સામાન્ય રીતે સરખી રીતે વાંચી શકીએ છીએ. હવે ઘણા વિદ્યાર્થીઓને એવી ટેવ હોય કે રાતે મોડે સુધી જાગતા હોય અને રાતે વાંચી શકતા હોય, તો તે વાંચી શકે છે, એમાં કાંઈ જ ખોટું છે નહીં. એવું જરૂરી નથી કે તમે સવારે જ વાંચો. સવારે વાંચવાનો એક એક્સ્ટ્રા ફાયદો એ છે કે તમે જ્યારે સવારે ઉઠ્યા હોય છે ત્યારે માઇન્ડ ફ્રેશ હોય છે, એટલે કે મગજ ખાલી હોય છે, કારણ કે નીંદર કરીને જ ઉઠ્યા હોઈએ છીએ, એટલે તમે થોડુંક વધારે યાદ રાખી શકો છો. પણ તમને જો રાતે ફાવતું હોય તો રાતે વાંચો, કાંઈ પ્રોબ્લેમ છે નહીં. હવે આપણે ટાઈમ ટેબલ ઉપર આવી જઈએ. તો શું કરવાનું? ધારો કે આપણે સવારે ઉઠવાનો ટાઈમ છે એ નક્કી કરીએ. ધારો કે હું 8 વાગ્યે ઉઠું છું. આપણે બહુ વહેલું નહીં રાખીએ કે બહુ મોડું નહીં રાખીએ, એવરેજ સ્ટુડન્ટ માટે બનાવીએ છીએ ટાઈમ ટેબલ. કોઈ એવો સ્ટુડન્ટ પણ નથી જે 4 વાગે ઉઠીને વાંચે છે, કોઈ એવો નથી કે જે 10 વાગે 12 વાગે ઉઠે છે. આપણે એવરેજ લખીએ, એના ઉપરથી તમે એડજસ્ટ કરી શકો છો. જો હવે 8 વાગે ઉઠ્યો
હવે 8 વાગે પહેલા ઉઠીને પહેલા બધું આપણું કામકાજ પતાવી નાખશું. પછી 9 વાગે ધારો કે હું વાંચવા બેસું છું, તો 9 વાગે વાંચવા બેસીશ તો હું વાંચીશ 45 મિનિટ સુધી. કેટલી મિનિટ સુધી? 45 મિનિટ. 45 મિનિટ મેં કેમ કીધું કે 45 મિનિટ સુધી વાંચીશ, પછી બ્રેક લઈશ. બ્રેક કેટલો લેવાનો? 5 મિનિટનો બ્રેક લેવાનો, વધારે બ્રેક લેવાનો નહીં કે બ્રેક લીધો અડધી કલાક થઈ ગઈ, 45 મિનિટ વાંચી અડધી કલાક બ્રેક, 45 મિનિટ વાંચી અડધી કલાક બ્રેક, એવું નહીં કરવાનું. બ્રેક લેવાનો 5 મિનિટનો 45 મિનિટ પછી. હવે 45 મિનિટ પછી કેમ? નાના હતા ને જ્યારે, ત્યારે સ્કૂલમાં જતા ને તો કેવું હતું કે અમારે તો 1-1 કલાકના લેક્ચર હતા, ક્યારેક તો 1.5 કલાકના લેક્ચર હતા, મને યાદ છે એમ. અને ક્યારેક તો શિક્ષક છે 2-2 લેક્ચર લઈ લેતા, એકને એક શિક્ષક. તો કેવું થતું કે પેલો લેક્ચર ભણતા ને એ બધું યાદ રહેતું, પણ જ્યારે બીજો લેક્ચર આવે ને લેક્ચરમાં શું ભણાવ્યું એ યાદ જ ન હોય. એવું કેમ થતું? કારણ કે સાયન્ટિફિકલી પ્રૂફ થયેલું છે કે તમને 45 મિનિટ સુધી જ યાદ રહી શકે છે. એટલે કે 45 મિનિટ સતત આપણો માઇન્ડ એક્ટિવ રહી શકે છે. હવે એમ કહેશું કે 5 મિનિટ પછી કેમ પાછો એક્ટિવેટ થઈ જાય? એવું નથી, એને બ્રેક જોઈએ. એમ આપણે 45 મિનિટ સતત વાંચીએ ને પછી એને 5 મિનિટનો બ્રેક આપવો પડે. તમે વાંચો 2 કલાક 3 કલાક એમાં કોઈ વાંધો નથી, પણ 45 મિનિટ પછી 5 મિનિટનો બ્રેક લઈ લો, તમારો માઇન્ડ છે વધારે કામ કરી શકે. આ સાયન્ટિફિકલી પ્રૂફ થયેલું છે. અને આની સાબિતી શું છે? પહેલા કેવું હતું કે આપણી સમયે 1 કલાકના 2 કલાકના લેક્ચર એવા જોવા મળતા, 1.25 કલાકના લેક્ચર હતા અમારે, તો ક્યારેક 1.5 કલાક નહીં થતા. પણ અત્યારના સમયમાં કેવું છે છોકરાઓને કે 40 મિનિટનો લેક્ચર હોય. અત્યારની તમે સ્કૂલમાં જાઓ ને તો તમને 40 મિનિટનો લેક્ચર જોવા મળે. એ શા માટે? એ આ જ કારણે કે એટલે મિનિટ સુધી છોકરાઓનો માઇન્ડ છે એ કામ કરી શકે છે. તો આ વસ્તુ એક ધ્યાનમાં રાખવી. પછી શું કરવાનું કે તમે 5 મિનિટ પછી પાછું શરૂ કર્યું છે. હવે તમે સબ્જેક્ટ કઈ રીતના ડિવાઈડ કરશો કે તમારી પાસે એક દિવસનું ટાઈમ ટેબલ છે, તો એક દિવસમાં તમે કયા કયા સબ્જેક્ટ વાંચશો એ આપણે નક્કી કરવાનું છે. જો હવે આપણી પાસે સબ્જેક્ટ છે બધા લખીએ આપણે. ધારો કે પોલિટી લખ્યું આપણે. હવે આપણી પાસે બીજું છે જિયોગ્રાફી, પછી છે હિસ્ટ્રી, પછી છે ઇકોનોમિક્સ, પછી છે સાયન્સ એન્ડ ટેકનોલોજી, પછી છે આર્ટ એન્ડ કલ્ચર, અને એના પછી કરંટ અફેર્સ, અને પછી મેથ્સ. આપણી પાસે એટલા ટોટલ 8 સબ્જેક્ટ છે. જો તમે જીપીસી ક્લાસ 1-2 ની તૈયારી કરતા હોય તો તમારી પાસે એટલા 8 સબ્જેક્ટ છે. હવે 8 સબ્જેક્ટને આપણે ડિવાઈડ કરવાના છે. તો આપણે કઈ રીતના નક્કી કર્યું કે તમારું એક લોંગ ટર્મ ટાઈમ ટેબલ હોવું જોઈએ. તમે એમાં નક્કી કર્યું કે પહેલા મંથમાં હું કરવાનો છું પોલિટી, બીજા મંથમાં હું કરવાનો છું જિયોગ્રાફી, ત્રીજા મંથમાં હું કરવાનો છું હિસ્ટ્રી, ચોથા મંથમાં હું કરવાનો છું ઇકોનોમિક્સ, પાંચમા મંથમાં હું કરવાનો છું સાયન્સ એન્ડ ટેકનોલોજી, છઠ્ઠા મંથમાં હું કરવાનો છું આર્ટ એન્ડ કલ્ચર, સાતમા મંથમાં હું કરવાનો છું કરંટ અફેર્સ, ને આઠમા મંથમાં હું કરવાનો છું મેથ્સ. આ રીતના તમે 8 મંથના છે એ ભાગ પાડી દીધા. હવે આમાં તમારે શું સમજવાનું છે કે તમારી પાસે કોર સબ્જેક્ટ કયા કયા છે, એટલે કે જે લેન્ધી સબ્જેક્ટ છે. જુઓ, પોલિટી લેન્ધી છે, જિયોગ્રાફી લેન્ધી છે, હિસ્ટ્રી લેન્ધી છે, અને ઇકોનોમિક્સ છે થોડું ઘણું લેન્ધી છે, અને આર્ટ એન્ડ કલ્ચર. હવે ઇકોનોમિક્સને છે આપણે લેન્ધી ના ગણી શકીએ, કેમ કે તમે થોડી સારી રીતના કરો તો એકદમ ઇઝી છે, તમારે ઝડપી પણ થઈ શકે છે, એટલા માટે ઇકોનોમિક્સને નહીં ગણીએ. આ 4 સબ્જેક્ટ આપણે લીધા કે જે લેન્ધી છે. કયા કયા છે? તો કે પોલિટી, પછી આર્ટ એન્ડ કલ્ચર, પછી હિસ્ટ્રી, અને એની પછી છે જિયોગ્રાફી. આ 4 સબ્જેક્ટ એવા છે કે જે લેન્ધી છે. તો હવે શું કરવાનું? આપણે એક મંથ આપ્યો તો આ બધા સબ્જેક્ટને, તો 8 મંથ થયા હતા. પણ આપણે 8 મંથ આની તૈયારી કરશું તો બાકીના 4 મંથ આપણી પાસે વધશે રિવિઝન માટે માત્ર. અને આ 4 મંથમાં રિવિઝન કરવું થઈ જાય પણ એટલું સારું થાય નહીં. તો આને આપણે કઈ રીતના ડિવાઈડ કરવાનો? જો હવે આપણી પાસે આ 8 મંથ છે, એમાં શું કરશું? આપણે પહેલો મંથ પોલિટી માટે આપ્યો કે પહેલા મંથમાં આપણે પોલિટી કરશું. તો શું કરશું આપણે કે પોલિટી તો કરશું જ. હવે તમે આખો દિવસ પોલિટી ના વાંચી શકો, એક વસ્તુ યાદ રાખજો. હવે 1 મંથ આપણે પોલિટીનો આપ્યો તો 1 મંથ તો ખૂબ જ ઇનફ છે કે 1 મંથમાં પોલિટી થઈ જ જાય. હવે કોઈ સામાન્ય વિદ્યાર્થી હોય એ સામાન્ય ઝડપે વાંચે તો પણ પોલિટી 1 મંથમાં થઈ જાય. જો તમે ક્લાસ 1-2 ની તૈયારી કરતા ને હાલના સમયમાં, તો પાછળના યરના પેપર જોઈને હાલજો પ્લીઝ. અનુચ્છેદ વાંચવા બેસતા નહીં અને ગોખવા બેસતા નહીં એટલા પૂછાતા નથી. તમે ક્લાસ 3 ની તૈયારી કરતા હોય તો હા અનુચ્છેદ પૂછાય છે તો તમારે ગોખવા પડશે, પણ ક્લાસ 1-2માં બહુ ઓછા પૂછાય છે, નહિવત પૂછાય છે. તો હવે અનુચ્છેદ ગોખવા બેસવા નહીં, એક વસ્તુ યાદ રાખજો. હવે પેલું પોલિટી આપણે લીધું તો આપણી પાસે 30 દિવસ છે પોલિટી માટે. 1 મંથના આપણે 30 દિવસ લઈએ. હવે એ 30 દિવસમાં મારે પોલિટી પૂરું કરવાનું છે, તો હું સવારથી 8 વાગ્યા ઉઠીને 9 વાગ્યાથી વાંચવાનો શરૂ કરું છું. તો હું 9 થી તે 1 વાગ્યા સુધી માત્ર પોલિટી જ વાંચું છું કે માત્ર પોલિટી જ વાંચું છું. તો મેં કેટલી કલાક વાંચ્યું કે ભાઈ 4 કલાક પોલિટી વાંચી. હવે 1 વાગ્યાથી હું 2 વાગે જમવા જાઉં છું, પછી 1 કલાક આરામ કરું છું, અને 3 વાગે પાછો જાઉં છું ભણવા, એટલે કે વાંચવા જાઉં છું.
અથવા લાઇબ્રેરી જાઓ છો, ગમે ત્યાં 3 વાગ્યે મેં પાછું શરૂ કર્યું વાંચવાનું. હવે 3 વાગ્યે વાંચવાનું શરૂ કરીશ ને તો 3 વાગે હું એવો સબ્જેક્ટ લઈશ કે જે થોડોક ફ્રેશનિંગ હશે, એટલે કે મને ફ્રેશ કરી શકે એવું. હવે ઘણાને કરંટ અફેર્સ વાંચવા ગમતા હોય, ઘણાને એવા અમુક વિડીયોઝ જોવા ગમતા હોય, અથવા તો ઘણાને બીજા સબ્જેક્ટ ગમતા હોય. હવે જો ઇકોનોમિક્સ છે, સાયન્સ એન્ડ ટેક છે, પછી કરંટ અફેર્સ છે અને મેથ્સ છે, આ સબ્જેક્ટ એવા છે કે તમારે બહુ યાદ ન રાખવું પડે, પણ તમને મજા આવે, કંઈક તમને નવું જ જાણવા મળે. મેથ્સ છે, પછી જે કરંટ અફેર્સ છે, પછી સાયન્સ એન્ડ ટેક છે, પછી ઇકોનોમિક્સ છે. ઇકોનોમિક્સ તમે સારી રીતના સમજો ને તો ખૂબ જ મજા આવે એવો સબ્જેક્ટ છે. ઘણા ઇકોનોમિક્સ બોરિંગ લાગતો હોય, પણ એ બોરિંગ નથી ખરેખર. તો હવે ઇકોનોમિક્સ કરીએ આપણે. ધારો કે હું 3 વાગે ઇકોનોમિક્સ લઉં છું અને 3 થી 5 હું ઇકોનોમિક્સને આપું છું, 2 કલાક રોજની 2 કલાક ઇકોનોમિક્સને આપું છું. તો શું થશે કે આ મેં 2 કલાક ઇકોનોમિક્સને આપીને તો જ્યારે મારો પોલિટી પતશે ને પહેલા મંથના એન્ડિંગમાં, એની સાથે સાથે મારો ઇકોનોમિક્સ પણ પતી જશે. એટલે કે ચોથો મંથ જે આપણે કાઢ્યો હતો ઇકોનોમિક્સ માટે સ્પેશિયલ, એ બચી ગયો અને આપણા 2 સબ્જેક્ટ એક જ મંથમાં કમ્પ્લીટ થઈ ગયા. એટલા માટે એક દિવસના 2 સબ્જેક્ટ રાખીએ, જેથી આપણને વાંચવામાં પણ વેરાયટી આવે અને મજા પણ આવે. તો 3 થી 5 મેં ઇકોનોમિક્સ રાખ્યા, એટલા માટે શું થશે કે આ મંથના એન્ડિંગમાં મારા 2 સબ્જેક્ટ કમ્પ્લીટ થયા. એ જ રીતના આપણે બીજા મંથમાં જેમાં આપણે જીઓગ્રાફી કરવાના છીએ એની સાથે સાયન્સ એન્ડ ટેકને લઈ લઈશું, પછી હિસ્ટ્રી કરવાના છીએ એની સાથે કરંટ અફેર્સને લઈ લઈશું. કરંટ અફેર્સ તમને આગલા મંથના જે છે એ કરી નાખવા, અથવા તો કરંટ અફેર્સ તમે છેલ્લે કરો તોય વાંધો નથી, તમે મેથ્સને લઈ શકો છો એની જગ્યાએ. કોઈ પણ નાના સબ્જેક્ટને એની સાથે મોટા સબ્જેક્ટ સાથે લઈ લેવો. આપણો કહેવાનો ભાવાર્થ એવો છે. તમને હું સ્પેસિફિક ટાઈમ ટેબલ ના આપી શકું, તમે આ રીતના ટાઈમ ટેબલ બનાવી શકો, એક આઈડિયા છે, સમજાણું? હવે 3 થી 5 આપણે એ કર્યું. હવે 5 વાગે શું કરશું કે આપણે ટી બ્રેક લેશું, અડધી કલાકનો ધારો કે ટી બ્રેક લઈએ. તો આપણે 5:30 થી વાંચવા બેસીએ છીએ. 5:30 થી વાંચવા બેસીએ તો આપણે વાંચશું 8 વાગ્યા સુધી. 8 વાગ્યા સુધી વાંચીએ આપણે, એટલે આપણી પાસે કેટલો ટાઈમ મળ્યો આપણને? 5:30 ને અડધી કલાક એટલે 6 થયા. 6 વાગ્યા. 6 વાગ્યા પછી તમને 2 કલાક બીજા, એટલે કે તમને અઢી કલાક મળે. હવે અઢી કલાકમાં તમે શું વાંચશો કે તમે વાંચશો પોલિટી. શું વાંચશો? પોલિટી. પોલિટી વાંચ્યું ને, હવે શું કરવાનું? 8 વાગે આપણે જમી લેવાનું, સ્વાભાવિક વાત છે, જમીશું, પછી થોડા ફ્રેશ બ્રેશ થઈશું. પછી ધારો કે તમે 10 વાગે વાંચવા બેસો છો. કેટલા વાગે? 10 વાગે. હવે તમે 10 વાગે જ્યારે વાંચવા બેસો છો ને, પહેલી 1 કલાક શું કરશો કે આજે જે વાંચ્યું છે એની ઉપર નજર ફેરવશો. એટલે કે એ વસ્તુનું ક્વિક રિવિઝન કરશો. ક્વિક રિવિઝન શા માટે જરૂરી છે એ આપણે વાત કરેલી છે એક વિડીયોમાં, કે આપણે રિવિઝન કઈ રીતના કરવું, તો તમે તે પણ જોઈ શકો છો. હું તમને ખાલી અત્યારે એટલું કહી દઉં કે તમે જે આખા દિવસમાં જે વાંચ્યું છે એને રાત્રે 1 કલાકમાં ક્વિક રિવિઝન કરવાનું. હવે વાગી ગયા છે 11 વાગી ગયા ને. હવે 11 વાગ્યા પછી તમે 12 વાગ્યા સુધીનું ટાઈમ ટેબલ રાખો તો ચાલે. હવે 11 થી તમે શું કરશો કે 11 થી 12 વાગ્યા સુધી આપણે OMR સોલ્વ કરશું, MCQ સોલ્વ કરશું. ગમે ત્યાં તમને ઢગલો MCQ મળી જશે. આપણી વેબસાઇટ ઉપર પણ ઘણી બધી ક્વિઝ છે, એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે વેબસાઇટ પર જઈને ક્વિઝ રમી શકો છો. અથવા તો તમને ઢગલો ક્વિઝ મળી જાય છે ગમે ત્યાં. પણ એક વસ્તુ યાદ રાખવાની કે ક્વિઝ કરતા પહેલા એ વસ્તુ જોવાની કે આ ક્વિઝ છે એ જેન્યુઅન છે કે નહીં. કેમ કે ખોટો આન્સર ક્વિઝમાં હશે ને તો તમને જ ખોટો એ જિંદગીભર લાગશે. એટલા માટે એ વસ્તુ હંમેશા ચેક કરતી રહેવાની. અને ક્વિઝ છે ઘણા વિદ્યાર્થીઓ છે એ ખોટી જ રીતે રમે છે. કઈ રીતના કરે કે એક ક્વેશ્ચન આપ્યો છે, એના 4 ઓપ્શન છે, A, B, C, D. હવે આ ક્વેશ્ચન ઉપરથી 4 ઓપ્શન આપી દીધા આપણને, તો આપણે શું કરશું કે 4 ઓપ્શનમાંથી જે સાચો હશે એ ટીક કરશું ને આગળ વધી જશું. જય સીતારામ. પણ એવું કરવાનું નહીં. શું કરવાનું? આ ઓપ્શન છે, ધારો કે એ ઓપ્શન છે એ સાચો છે, તો હું શું કરીશ કે એ ઓપ્શન છે એ સાચો કેમ છે એ મને ખબર હોય તો ઠીક છે, ના ખબર હોય તો એના રીઝન્સ જોઈશ, એ ટોપિક ઉપર ચર્ચા કરીશ, એ ટોપિક ઉપર ફ્રેન્ડ સાથે ચર્ચા કરી શકું છું, અથવા તો એ ટોપિક હું જોઈ શકું છું, વિડીયો જોઈ શકું છું, ગૂગલ પર સર્ચ કરી શકું છું કે એ ટોપિક શું છે. પછી બીજા 3 ઓપ્શન એવા છે B, C અને D. જો તમે પાસ્ટ યરના પેપર શું ઉપાડો ને, ત્યારે તમને પાસ્ટ યર્સના પેપરમાં તમને ઘણી બધી નોલેજ મળે. કઈ રીતના? એમાં તમને કોઈ ક્વેશ્ચન પૂછેલો હોય ને એના 4 ઓપ્શન્સ આપેલા હોય, 4 ઓપ્શન્સના તમે MCQ જોવો અને એના જવાબ જોવો, અને એ જવાબને તમે ડિટેલમાં જોવો ને કે આ જવાબ છે એ કયા શબ્દ ઉપરથી છે. કોઈ રાજાનું નામ હોય તો એ રાજાનું રજવાડું કેવું હતું, એ બધું તમે જોવો ને તો તમને એની ઉપરથી ઘણા ક્વેશ્ચન્સ છે એ મળી જશે, જે તમારી આવનારી એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ છે. હવે આવનારી એક્ઝામ માટે કેમ ઇમ્પોર્ટન્ટ છે કેમ ખબર પડે? તો આપણને એનાથી ખબર પડે કે આ જે ક્વેશ્ચન છે એ સરકારે અથવા તો જે બોર્ડ છે જે એક્ઝામ લે છે એણે પહેલા પૂછેલા છે. એટલા માટે
આ જે ક્વેશ્ચન્સ છે એ સરકાર અથવા તો બોર્ડના ધ્યાનમાં છે, તો આપણે શું કરશું કે આપણે એ ક્વેશ્ચન્સ છે એની ઉપર વધારે ભાર આપશું. કોઈ રાજાનું નામ આપ્યું હોય તો એ રાજા ઇમ્પોર્ટન્ટ છે, સમજાય છે, ભલે ઓપ્શનમાં એ જવાબ સાચો ના હોય તો પણ ઇમ્પોર્ટન્ટ છે, અને એ રાજાને આપણે ડિટેલમાં કરી નાખવાનો ત્યારે ને ત્યારે. આ રીતના એમસીક્યુ સોલ્વ કરવાના. કોઈ પણ એમસીક્યુ લીધો અને આનો જવાબ સાચો અને એ બીજો એમસીક્યુ એમ નહીં કરવાનું, એ ક્યારેય કામ નહીં આવે. એ ગોખ્યું જ કહેવાય એક ટાઈપનું. તમે એમસીક્યુને સમજો નથી, તમે એના જવાબ નથી જોયા, તો તમે કઈ રીતના કહી શકો કે તમે વાંચ્યું છે? એટલા માટે આ રીતના એમસીક્યુ સોલ્વ કરો. ભલે દિવસના 20-30 જ એમસીક્યુ થાય, પણ તમને 1000 એમસીક્યુની જે નોલેજ મળશે ને એ 100 એમસીક્યુથી મળી જશે. એટલા માટે આ રીતના એમસીક્યુ સોલ્વ કરવાના. હવે ટાઈમ ટેબલ ઉપર પાછા આવી જઈએ આપણે. પછી શું કરવાનું? જો હવે અમુક વસ્તુ એવી ધ્યાનમાં રાખવા જેવી છે કે એ આપણે ઘણીવાર ઇગ્નોર કરી દેતા હોઈએ છીએ. તૈયારી વખતે ખાવા પીવામાં ખાસ ધ્યાન રાખવાનું. બહારનું તો ખાવાનું જ નહીં પહેલી વાત તો, અને એવી વસ્તુ નહીં ખાવાની કે જેનાથી આપણને એસિડિટી ને એવું થાય. કેમ કે એવું થશે તો તમે વાંચી નહીં શકો, અને ઘણા વિદ્યાર્થીઓને મારી જેમ રાતે વાંચવાની ટેવ હોય એ તો ક્યારેય નહીં વાંચી શકે. એટલા માટે આ વસ્તુ પર ખૂબ જ ધ્યાન રાખવાનું. અને ઘણી વસ્તુઓ છે હેલ્થની પણ ધ્યાન રાખવાની. તમને ટાઈમ મળતો હોય તો 1 કલાક યોગા અને કસરત ને એવું કરતું જવું. માઇન્ડ ખૂબ જ ફ્રેશ રહેશે. સવારે તમે એકવાર કસરત કરી લો ને તો તમારો આખો દિવસ છે ફ્રેશનેસમાં જાય છે. આ વસ્તુ અનુભવ કરવાની છે. તમે અનુભવ કરી જુઓ, અઠવાડિયું તમને ફેર લાગશે. તમારી મેન્ટલ એબિલિટીમાં પણ તમે સારી રીતના વાંચી શકશો અને સારી રીતના યાદ રાખી શકશો, અને કોન્ફિડન્સ લેવલ પણ ઇન્ક્રીઝ થશે. એટલા માટે આવી અમુક વસ્તુઓ છે એ ઇગ્નોર ના કરવી અને એને ધ્યાનમાં રાખીને વાંચવાની ટેવ પાડવી. કેમ કે તમે માઇન્ડ ડિપ્રેશનમાં હોય અને તમે પ્રોબ્લેમમાં હોય ને તમે સરખી રીતના વાંચી ના શકતા હોય ને તમે તોય વાંચો છો તો એ કંઈ કામનું નથી. હંમેશા માઇન્ડ ફ્રેશ રાખીને તમને જ્યારે ફાવે છે ત્યારે વાંચવાનું રાખો તો તમને વધારે ઉપયોગી થશે. તો બસ આ ટાઈમ ટેબલ તમે આ રીતના બનાવી શકો છો. મેં તમને એક આઈડિયા આપ્યો છે કે તમે આ રીતના એને ફોલો કરી શકો છો. ટાઈમ ટેબલ એટલું સ્ટ્રિક્ટ ના બનાવો કે જે આપણાથી ફોલો પણ ના થાય. ટાઈમ ટેબલ હંમેશા છે એ સ્ટ્રેચેબલ હોવું જોઈએ કે જેને આપણે એડજસ્ટ કરી શકીએ. તો આ રીતના પહેલાં એક લોંગ ટર્મ ટાઈમ ટેબલ બનાવો, પછી એના આધારે શોર્ટ ટર્મ ટાઈમ ટેબલ બનાવવાનું. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી તમને આ વિડીયોઝ મળતા રહેશે. અને આપણા ટેલિગ્રામ ગ્રુપ અને વોટ્સએપ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે છે એ જોઈન કરી શકો છો. અને મેં તમને વાત કરી એમ કે અમુક સબ્જેક્ટની ક્વિઝ છે એ તમને આપણી વેબસાઇટ પર મળી જશે. તેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અથવા તો ઉપર આઈ બટનમાં મળી જશે. થેન્ક યુ.